હોળીનો તહેવાર આવે એટલે માર્કેટમાં ધાણી, મમરા, સિંગદાળિયા, ખજૂર, કોપરું બધું મળવા લાગે. તેની પાછળ ધાર્મિકની સાથે સાયન્ટિફિક રીઝન એ પણ છે કે શિયાળો પૂરો થઈ ઉનાળાની શરૂઆત થતાં શરદી અને કફમાં આ બધી વસ્તુ ખાવાથી શરીરમાં રહેલો કફ છે ને તે દૂર થાય. તો આજે આ બધી વસ્તુ એક જ વાનગીમાં ખાઈ શકીએ તેવી નવી રીતે ધાણીનો ચેવડો એકદમ સિમ્પલ મસાલા સાથે માત્ર 5 થી 7 મિનિટમાં બનાવીએ, જે ઘરમાં બાળકોથી લઈ વડીલો સુધી બધાને ભાવશે. તો હોળી સ્પેશિયલ આ ચેવડો બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા જાડા તળિયાવાળી કઢાઈમાં 3 કપ અને વજનમાં 125 ગ્રામ મમરા ઉમેરી અને મિક્સ કરતા જઈ ગેસની લો ફ્લેમ પર શેકવાના છે, જેથી તેમાં ભેજ હોય ને તો તે દૂર થઈ જાય. 1 જ મિનિટમાં મમરા ક્રિસ્પી ભૂક્કો થઈ જાય ને તેવા શેકાઈ ગયા છે. તો તેને ગેસ પરથી નીચે ઉતારી એક ડીશમાં કાઢી લઈશું. ફરી એ જ કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં મમરા જેટલા જ એટલે કે 3 કપ જુવારની ધાણી ઉમેરશું. તેને પણ થોડી શેકી લેવાની છે. જો તડકામાં જુવારની ધાણી શેકવા રાખી હોય ને તો અત્યારે રોસ્ટ કરવાની જરૂર નથી. હોળી પર જુવારની ધાણી ખાવાથી શરીરમાં રહેલો કફનો દોષ નાશ પામે છે. 1 જ મિનિટમાં ધાણી પણ કડક થઈ ગઈ છે. તો તેને પણ ગેસ પરથી ઉતારી એક ડીશમાં ઠંડી થવા રાખી દઈએ. ફરી ગેસની લો ફ્લેમ પર એ જ કઢાઈમાં 1 કપ મખના ઉમેરી દેવાના છે. મખનાના ફાયદા તો આપણે બધા જાણીએ છીએ. હૃદય માટે, વજન ઉતારવા કે ડાયાબિટીસ માટે ઉત્તમ કહેવાતા કેલ્શિયમથી ભરપૂર મખના અત્યારે ખાઈએ ને તો ગરમી ઠંડીની મિક્સ સિઝનમાં સાંધાના દુખાવામાં રાહત થાય છે. લગભગ 2 મિનિટ શેકતા મખના પણ હાથથી ભૂક્કો થઈ જાય તેવા ક્રિસ્પી કડક થઈ ગયા છે. તો તેને પણ ગેસ પરથી ઉતારી એક ડીશમાં ઠંડા થવા રાખી દઈશું. હવે ફરી ગેસની લો ફ્લેમ પર એ જ કઢાઈ રાખી દઈ અને ચેવડો બનાવવાની શરૂઆત કરીએ. તો 3 ટેબલસ્પૂન તેલ કઢાઈમાં ગરમ કરવા માટે ઉમેરી દઈશું. ગરમ થતા તેલની અંદર સૌથી પહેલા 2 ટેબલસ્પૂન જેટલી મેં અહીં ખારી શીંગના દાણા ફોતરા ઉખાડી ઉમેરેલા છે. તેની સાથે 2 ટેબલસ્પૂન દાળિયાની દાળ પણ ઉમેરી દઈશું. બંનેને સહેજ એવા મિક્સ કરતા જઈ અને રોસ્ટ કરવાના છે, જેથી ચેવડામાં ક્રિસ્પી કડક તે સરસ લાગે. હોળી પર ધાણી સાથે શીંગદાળિયા ખાવાથી કફનો દોષ દૂર કરી શરદી અને ખાંસી થતા અટકાવે છે. માત્ર અડધી મિનિટ જ શેકતા શીંગ અને દાળિયાનો કલર શેકાઈ અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આ સમયે મેં સૂકા કોપરાની સ્લાઇસ થોડી એવી ઉમેરી છે. તેની સાથે તીખાશ જેટલી પસંદ હોય ને એટલા લીલા મરચાના ટુકડા ઉમેરવાના અને સાથે મીઠો લીમડો પણ સુગંધ માટે ઉમેરી દઈશું. વઘારમાં મિક્સ કરતા જઈ કોપરું ગોલ્ડન બ્રાઉન થવા લાગે અને સાથે મરચા પણ શેકાઈને કડક થઈ જાય ને એ પછી એ સમયે 6 થી 7 ખજૂરની આવી બીજ કાઢી અને લાંબી સ્લાઇસ ઉમેરી દેવાની છે. તેને પણ બહુ વધારે નહીં, સહેજ એવું મિક્સ કરી અને સાતળશું. હોળી ઉપર ધાણીનો ચેવડો તો બધા બનાવીએ છીએ, પણ જો ખજૂર ઉમેરી હજુ સુધી આ ચેવડો તમે ના બનાવ્યો હોય ને તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. થોડી ખજૂરની મીઠાશ સાથે બનતો આ ચેવડો હોળીમાં બધી વસ્તુ એકસાથે ખવાઈ જશે અને સ્વાદમાં પણ વધારે સ્વાદિષ્ટ બને છે. બધું મિક્સ થઈ જાય ને એટલે આ સમયે વઘારમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી ફરીથી મિક્સ કરી લેવાનું છે, જેથી તેલમાં હળદર પાવડર સતળાય અને ચેવડામાં તેનો કાચો સ્વાદ ન આવે. હવે સાથે શેકેલા મમરા ઉમેરી દેવાના. તેની સાથે શેકેલી જુવારની ધાણી પણ ઉમેરી દઈએ અને છેલ્લે શેકેલા મખણા પણ ઉમેરી દેવાના છે. મીઠું અને હળદર ઉમેરેલા છે ત્યારે જ વઘારમાં તુરંત જ બધું મિક્સ કરવાની શરૂઆત કરી દેવાની, જેથી સૌથી પહેલા હળદર અને મીઠું છે ને તે ઉમેરેલા ધાણી, મમરા અને મખનામાં સરસ ભળી જાય. બાકીનો મસાલો છે ને એ પછી ઉમેરશું. લગભગ 1.5 મિનિટ સુધી આ રીતે મિક્સ કર્યા પછી જુઓ હળદર, મીઠું, ધાણી, મમરા પર સરસ ચડી ગયા છે. તો આ સમયે 1.5 ટીસ્પૂન જેટલો ખાંડનો પાવડર ગળાશ માટે અને ખટાશ માટે અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરશું. ફરી એકવાર બધું મિક્સ કરી લેવાનું છે, જેથી ખટાશ અને ગળાશ ચેવડામાં સરસ ચડી જાય. અહીં તીખાશ માટે લીલા મરચા તો ઉમેરેલા છે, છતાં પણ જો વધારે તીખાશ પસંદ હોય ને તો આ સમયે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દેવાનું. પરંતુ હા, લાલ મરચું પાવડર ઉમેરવું ઓપ્શનલ છે. બસ બધું એકદમ સરસ મિક્સ કર્યા પછી અહીં તમે જોયું ને કે આપણે ઘરમાં જ એકદમ ઓછા મસાલા સાથે છતાં પણ એકદમ સ્વાદિષ્ટ અને એક જ ચેવડામાં ધાણી, મમરા, મખના, શીંગ, દાળિયા, ખજૂર, કોપરું બધું ખવાઈ જાય ને એવો ચેવડો બનાવ્યો છે.
તો હોળીના તહેવાર પર ઘરમાં બધાને અલગ અલગ વસ્તુ ખવડાવવા કરતાં એક જ વાનગીમાં ઉપયોગી બધી વસ્તુ એકસાથે ખવડાવી હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે. ધાણી મમરાનો આ ચેવડો તમે દર વખતે બનાવતા જશો, પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. બધાને ચોક્કસ ભાવશે જ. અને આ રેસીપી તમને કેવી લાગી ચોક્કસ લખી અને જણાવજો. સાથે જ આ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર પણ કરજો. અને આવી અગણિત રેસીપી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી બધી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.